નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર વિષયમાં સૂચકાંક પ્રકરણ 1ના લાસ્પેયર પાસે અને ફિશરના સૂચકાંક કેવી રીતે શોધી શકાય તે સમજીશું. આ માટે પાઠ્યપુસ્તક તમારી જોડે ખુલ્લું રાખજો. પાઠ્યપુસ્તકનું ઉદાહરણ 12 આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો જોઈએ ઉદાહરણ 12. ઉદાહરણ 12 આ પ્રમાણે છે. એની સંખ્યા હું વાંચું છું. નીચે આપેલી ખાધા ખોરાકીની ચીજવસ્તુના ભાવ અને વપરાશ અંગેની માહિતી પરથી વર્ષ 2015ને આધાર વર્ષ તરીકે લઈ 2016 માટે લાસ્પેયર પાસે અને ફિશરનો સૂચકાંક શોધો. હવે અહીં વસ્તુઓ આપી છે: ચોખા, દૂધ, બ્રેડ અને કેળા. અને બાજુમાં તમે જો ચોપડીમાં જોશો તો બાજુમાં એક ખાનું છે એકમનું. એકમ છે કિલોગ્રામ, લીટર, કિલોગ્રામ અને ડઝન. કેળા ડઝનમાં છે. વર્ષ 2016 અને વર્ષ 2015ના ભાવ અને જથ્થો આપેલો છે. 2015ને આધાર વર્ષ તરીકે લેવાનું છે અને 2016ને ચાલુ વર્ષ તરીકે લેવાનું છે. એટલે વર્ષ 2016નો જે ભાવ છે તે P1 કહેવાશે અને વર્ષ 2016નો જથ્થો છે તે Q1 કહેવાશે. ભાવ એટલે પ્રાઇસ. પ્રાઇસ પરથી એને P સંકેત આપ્યો છે. એ ચાલુ વર્ષનો ભાવ છે એટલે P1 અને વર્ષ 2016નો જથ્થો. જથ્થો એટલે ક્વોન્ટિટી. અંગ્રેજીમાં ક્વોન્ટિટી શબ્દ વપરાય છે જથ્થા માટે. તેથી એનો સંકેત Q આપ્યો છે, સ્મોલ Q, બીજી એબીસી નાખ્યો. અને ચાલુ વર્ષનો જથ્થો છે એટલે Q1. વર્ષ 2015ના ભાવ, 2015 એ આધાર વર્ષ છે એટલે 2015ના ભાવને P1 તરીકે દર્શાવીશું અને આધાર વર્ષના ભાવને P0 તરીકે દર્શાવીશું અને વર્ષ 2015ના જથ્થાને Q0 વડે દર્શાવીશું. તો આવો જોઈએ આ દાખલો કેવી રીતે ગણી શકાય. તો મિત્રો, ઉદાહરણ 12માં આપણે IL, IP અને IF શોધવાનું છે. આ કેવી રીતે શોધી શકાય એ જોઈશું. ઉપર આપણે આધાર વર્ષના ભાવને, અહીંયા આધાર વર્ષ 2015નું વર્ષ છે તે આધાર વર્ષ છે. આધાર વર્ષના ભાવને P0 અને જથ્થાને Q0 વડે લઈશું. ચાલુ વર્ષનો ભાવ 2016 એ ચાલુ વર્ષ છે. ચાલુ વર્ષનો ભાવ P1 અને જથ્થો Q1 તરીકે લઈશું. હવે આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા હતા કે લાસ્પેયરના સૂચકાંકને સંકેતમાં IL વડે દર્શાવાય છે અને સૂત્ર છે IL બરાબર સિગ્મા P1 Q0 છેદમાં સિગ્મા P0 Q0 ગુણ્યા 100. એટલે લાસ્પેયરની રીતે જો સૂત્રની રીતે સૂચકાંક શોધવો હોય તો આપણને સિગ્મા P1 Q0 ખબર હોવી જોઈએ, સાથે સિગ્મા P0 Q0 પણ ખબર હોવી જોઈએ. હવે સિગ્મા P1 Q0 કેવી રીતે શોધાય? તો આના માટે તમારે ટેબલમાં ખાનું બનાવવું પડશે. P1 ગુણ્યા Q0, જો અહીં બનાવ્યું છે P1 ગુણ્યા Q0 અને સિગ્મા એટલે આ P1 Q0નો જે જવાબ મળે એનો સરવાળો. બરાબર. એ જ રીતે છેદમાં પદ છે સિગ્મા P0 Q0, તો P0 અને Q0નો ગુણાકાર શોધવો પડશે. એટલે એના માટે ખાનું બનાવ્યું P0 અને Q0. હવે અહીંયા આગળ આપણે જાણીએ છીએ કે P0 એટલે કે આધાર વર્ષની કિંમત, Q0 એટલે આધાર વર્ષનો જથ્થો, P1 એટલે ચાલુ વર્ષની ચલરાશિની કિંમત, Q1 એટલે ચાલુ વર્ષનો જથ્થો. એટલે આટલી કિંમતો, આટલા ખાના બનાવવા પડશે. સાથે બીજું સૂત્ર છે IP. IP એટલે પાસેનો સૂચકાંક.
એનું સૂત્ર છે સિગ્મા P1 Q1 છેદમાં સિગ્મા P0 Q1 ગુણ્યા 100. તો અહીં P1 ગુણ્યા Q1 શોધવું પડશે. એ ક્યાંથી મળશે? તો એના માટે આપણે ટેબલમાં ખાનું બનાવવું પડશે P1 ગુણ્યા Q1 અને એ P1 ગુણ્યા Q1નો સરવાળો કરવાથી સિગ્મા P1 Q1 મળશે અહીંયા. બરાબર. એ જ રીતે છેદમાં પદ છે સિગ્મા P0 Q1. તો હવે સિગ્મા P0 Q1 ક્યાંથી મળશે? તો એના માટે પણ ટેબલમાં ખાનું બનાવવું પડશે P0 ગુણ્યા Q1નું અને એ બધાનો સરવાળો કરીશું સિગ્મા P0 Q1. તો એ જ સરવાળો 571 મળશે. એ અહીંયા આગળ મૂકવાનો છે આ સિગ્મા P0 Q1ના સૂત્રમાં. તો હવે ટેબલ સમજવાનો પ્રયત્ન કરીએ. તમારી જોડે ચોપડી ખુલ્લી રાખો. ચોપડીનું પેજ નંબર 23. હવે અહીંયા આગળ એકમ આપેલા જ છે એટલે અહીંયા એકમમાં કોઈ ફેરફાર કરવાનો નથી. એકમ બદલવાના દાખલા પણ આવે છે. હવે આ જે IL, IP અને IF શોધવાનો દાખલો છે, આવો દાખલો 5 માર્કમાં બોર્ડમાં પૂછાય છે. તો જોઈએ હવે અહીંયા આગળ વસ્તુ ચોખા એનો એકમ કિલોગ્રામ છે. આધાર વર્ષની કિંમત 39. એનો જથ્થો આધાર વર્ષનો 1 છે એટલે 1 કિલોગ્રામ. એ જ રીતે ચાલુ વર્ષની એની કિંમત 40 છે અને ચાલુ વર્ષનો જથ્થો 1.5 છે. બીજી વસ્તુ છે દૂધ, એનો એકમ લીટર છે. આધાર વર્ષમાં એની કિંમત 40 છે. આધાર વર્ષનો જથ્થો 12 છે. ચાલુ વર્ષની કિંમત 44 છે. ચાલુ વર્ષનો જથ્થો 10 છે. પછી ત્રીજી વસ્તુ છે બ્રેડ, એનો એકમ કિલોગ્રામ છે. આધાર વર્ષની કિંમત 45 છે. આધાર વર્ષનો જથ્થો 2 છે. ચાલુ વર્ષની કિંમત 50 છે. ચાલુ વર્ષના જથ્થો છે 1.5. વસ્તુ કેળા માટે આધાર વર્ષની કિંમત છે 30. આધાર વર્ષનો જથ્થો છે 2. ચાલુ વર્ષની કિંમત છે 36. ચાલુ વર્ષનો જથ્થો છે 1.5. હવે આપણા ખાનામાં આપણા ટેબલમાં ખાનું આવે છે P1 ગુણ્યા Q0નું. P1 એટલે આ રહ્યું P1, ચાલુ વર્ષની ચલરાશિની કિંમત આ બધી છે, ગુણ્યા Q0 એટલે આધાર વર્ષનો જથ્થો એટલે આ રહ્યો આ આધાર વર્ષ Q0નો જથ્થો. બેનો ગુણાકાર કરવાનો છે. અહીંયા P1 Q0 કેમ શોધ્યું? કારણ કે આ સૂત્રમાં આપણે અંશમાં સિગ્મા P1 Q0નું પદ છે એટલા માટે. તો P1 એટલે આ 40 ગુણ્યા Q0 એટલે ગુણ્યા 1. 40 ગુણ્યા 1 એટલે 40 જવાબ આવશે. એ જ રીતે બીજી વસ્તુ દૂધ માટે P1 Q0. P1 એટલે ચાલુ વર્ષની ચલરાશિની કિંમત 44 અને Q0 એટલે આધાર વર્ષનો જથ્થો 12. 44 ગુણ્યા 12 કરીએ એટલે 528 આવશે. એ જ રીતે વસ્તુ બ્રેડ માટે P1 એટલે ચાલુ વર્ષની ચલરાશિની કિંમત 50 ગુણ્યા આધાર વર્ષનો જથ્થો 2. 50 ગુણ્યા 2 એટલે 100 આવશે. એ જ રીતે વસ્તુ કેળા માટે ચાલુ વર્ષની ચલરાશિની કિંમત 36 ગુણ્યા આધાર વર્ષનો જથ્થો 2. 36 ગુણ્યા 2 એટલે 72 આવશે. એ જ રીતે P0 ગુણ્યા Q0નું ખાનું છે. આ ખાનું કેમ બનાવ્યું આપણે? કારણ કે સૂત્રમાં સિગ્મા P0 Q0ની જરૂર છે, એ પદની જરૂર છે આપણે એટલે P0 Q0. P0 એટલે આધાર વર્ષની ચલરાશિની કિંમત, Q0 એટલે આધાર વર્ષનો જથ્થો, એ બેનો ગુણાકાર. એટલે પહેલી વસ્તુ માટે P0 Q0 એટલે 39 ગુણ્યા 1 એટલે એનો જવાબ આવશે 39. બીજી વસ્તુ માટે 40 ગુણ્યા 12 એટલે 12 ચોક 48 અને ગુણ્યા 10 એટલે 480. એ જ રીતે ત્રીજી વસ્તુ માટે P0 Q0 એટલે 45 ગુણ્યા 2 એટલે 90. એ જ રીતે ચોથી વસ્તુ માટે P0 Q0
P0 ગુણ્યા Q0 એટલે 30 ગુણ્યા 2 એટલે 60. તો આ આપણને P0 Q0 મળી ગયું. અહીં નીચે આ બધાનો સરવાળો કરવાથી સિગ્મા P1 Q0, અહીંયા આ બધાનો સરવાળો કરવાથી સિગ્મા P0 Q0 મળશે. હવે એ જ રીતે પાસેના સૂચકાંકનું સૂત્ર છે સિગ્મા P1 Q1 છેદમાં સિગ્મા P0 Q1 ગુણ્યા 100. એટલે અહીંયા આગળ આપણે P1 Q1ના ગુણાકારનો સરવાળો જોઈએ છે. એટલે આપણે ટેબલમાં ખાનું બનાવીશું P1 ગુણ્યા Q1. P1 એટલે ચાલુ વર્ષની ચલરાશિની કિંમત, Q1 એટલે ચાલુ વર્ષનો જથ્થો. P1 ગુણ્યા Q1 એટલે આ P1 ગુણ્યા Q1 40 ગુણ્યા 1.5 એનો ગુણાકાર આવશે 60. બીજી વસ્તુ માટે 44 ગુણ્યા 10 એ બેનો ગુણાકાર આવશે 440. ત્રીજી વસ્તુ માટે 50 ગુણ્યા 1.5 એનો ગુણાકાર આવશે 75. બીજી રીતે ચોથી વસ્તુ માટે 36 ગુણ્યા 1.5 એનો ગુણાકાર આવશે 54. આ બધાનો સરવાળો કરીએ એટલે અહીંયા મળશે સિગ્મા P1 Q1 629. એ જ રીતે આપણે પાસેના સૂત્રમાં છેદમાં જરૂર છે P0 Q1નો ગુણાકારનો સરવાળો. એટલે ટેબલમાં ખાનું બનાવીશું P0 Q1. P0 એટલે આધાર વર્ષની ચલરાશિની કિંમત, Q1 એટલે ચાલુ વર્ષનો જથ્થો. P0 39 ગુણ્યા 1.5 એટલે 58.5. પછી બીજી વસ્તુ માટે 40 ગુણ્યા 10 એટલે 400. ત્રીજી વસ્તુ માટે 45 ગુણ્યા 1.5 એટલે 67.5. પછી ચોથી વસ્તુ માટે P0 30 ગુણ્યા Q1 1.5 એટલે 45 જવાબ આવશે. આ બધાનો સરવાળો કરીએ એટલે 571. આ બધી વસ્તુઓ હવે આપણે સૂત્રોમાં મૂકીશું. પહેલું છે લાસ્પેયરનો સૂચકાંક, એનો સંકેત છે IL. સૂત્ર છે સિગ્મા P1 Q0 છેદમાં સિગ્મા P0 Q0 ગુણ્યા 100. સિગ્મા P1 Q0 આપણને મળ્યું હતું 740, તો મૂકી છે કિંમત. પછી છે છેદમાં સિગ્મા P0 Q0 એટલે P0 Q0નો સરવાળો 679 એ કિંમત અહીંયા મૂકી છે ગુણ્યા 100. આ પદનું સાદુરૂપ આપીએ એટલે આપણને મળશે 110.6128. હવે આપણે માત્ર પોઈન્ટ પછીના બે આંકડાનો જ ઉપયોગ કરીશું, ધ્યાનમાં લઈશું. જો પોઈન્ટ પછીનો આ પહેલો આંકડો અને આ બીજો આંકડો કહેવાય, 1 છે તે બીજો આંકડો છે અને આ 2 છે તે ત્રીજો આંકડો છે. જો ત્રીજો આંકડો 5 કે 5 કરતાં મોટો હોય તો બીજા આંકડામાં 1 ઉમેરી દેવાનો, અને જો 5થી નાનો હોય તો ઉમેરવાનું નહીં. અહીંયા આગળ 5થી નાનો છે આ આંકડો ત્રીજા નંબરનો, એટલે આગળ ઉમેરતા નથી. એટલે આપણો સૂચકાંક 110.61 છે. એ જ રીતે પાસેનો સૂચકાંક, એનો સંકેત છે IP. સૂત્ર છે સિગ્મા P1 Q1 છેદમાં સિગ્મા P0 Q1 ગુણ્યા 100. સિગ્મા P1 Q1 આપણને 629 મળ્યું હતું, સિગ્મા P0 Q1 571 મળ્યું હતું. આ બંને કિંમતો અહીંયા સૂત્રમાં મૂકીએ. સાદુરૂપ આપતા આપણને 110.1576 મળે છે. અહીંયા આપણે જોઈએ છે કે પોઈન્ટ પછીનો ત્રીજો આંકડો 7 છે, જે 5 કરતાં મોટો છે. એટલે આગળ 1 ઉમેરી દીધું, એટલે કે હવે 5ની જગ્યાએ 6 લખીશું. એટલે આપણો IP થશે 110.16. હવે ત્રીજો છે ફિશરનો સૂચકાંક, એને સંકેતમાં IF કહેવાય છે. IF બરાબર વર્ગમૂળમાં IL ગુણ્યા IP. IFને આદર્શ સૂચકાંક પણ કહે છે. જો પરીક્ષામાં પૂછાય કે આદર્શ સૂચકાંક શોધો એટલે IF શોધવાનો છે. તો IL અહીંયા આગળ આપણે શોધ્યું હતું 110.61, IP આપણે શોધ્યું હતું 110.16, એ મૂકી દીધું 110.61 ગુણ્યા 110.16 અને એનું વર્ગમૂળ. તો એનો જવાબ 110.3847 આવે છે. હવે 8 પછીનો ત્રીજો આંકડો 4 છે, એટલે 5 કરતાં નાનો છે, એટલે આગળ ઉમેરીશું નહીં. એટલે IF મળશે 110.38. આમ
આપણને આધાર વર્ષ 2015ના સાપેક્ષમાં વર્ષ 2016ના વર્ષના કુલ ખર્ચમાં 110.38 એટલે આઈએફ પરથી 110.38 ઓછા 100 બરાબર 10.38% જેટલો ભાવ વધારો થાય છે તેમ કહેવાય. એ જ રીતે આમાં આ બધા સૂચકાંકને 110માંથી બાદ 100માંથી બાદ કરતાં વધારો મળશે આઈપીનો, આઈએલનો ને આઈપીનો. તો આ રીતે લાસ્પિયર, પાસે અને ફિશરના સૂચકાંકના દાખલા ગણી શકાશે.